हेलो नीट जी क्विक रिविजन लेक्चर नंबर बे अचल प्रवेगी गति समीकरणों लास्ट लेक्चर नी अंदर आपणे मोशन इन वन डायमेंशन में वेग प्रवेग सरेराश वेग सरेराश प्रवेग तत्कालीन वेग तत्कालीन प्रवेग अने एना प्रॉब्लम्स सॉल्व कर्या। अच्छा हवे एनु एक एसाइनमेंट पण तमने आपवामां आवेलुं अने कदाच तमे सॉल्व कर्युं हशे, जो न कर्युं होय तो पहेला ए करजो अने पछी अहींयाथी आगळ जजो। तो आज आप शुरू करव अचल प्रवेगी गति समीकरणों ने लगता प्रॉब्लम्स पची फ्री फॉल अने रिलेटिव मोशन। ओके चल तो सपोज अहीं कोई कण है ए प्रवेग थी गति करे छे, प्रारंभिक वेग वी छे। जो ते टी समय मा एस जेटलू अंतर कापे, एस जेटलू अंतर कापे छे तो एक रिलेशन मेळवो छे आपणे। अहीं जे बधा डेटा लेखा छे ना प्रारंभिक वेग हुं एनो यू लो। ओके तो कण छे इनिशियली सपोज अहींथी शुरुआत करे छे टी इज इक्वल टू जीरो समय, अहींनું સ્થાન છે એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને અહીંયા એનો વેગ પ્રારંભિક વેગ છે એ યુ છે અને અચળ પ્રવેગી ગતિ કરી અને કણ ધારો કે ટી બરાબર ટી સમય અહીંયા એક્સ ઇઝ ઇક્વલ ટુ એસ આટલું અંતર છે એસ અંતર કાપી અને અહીંયા પહોંચે છે જ્યાં એનો અંતિમ વેગ अथवा तो टी समय वेग वी है। ओके हम जो अचल प्रवेगी गति करते हुए तो अपने पास एक समीकरण है ए इज इक्वल टू डी वी बाय डी टी, ए इज इक्वल टू डी वी बाय डी टी, डी वी इज इक्वल टू ए इंटू डी टी। बन्ने बाजू इंटीग्रेशन करिए आपणे, इंटीग्रेशन डीवी वेग नो जे चेंज छे तो प्रारंभिक वेग एनो यू छे, अंतिम वेग एनो वी छे, एक्सेलरेशन कॉन्स्टंट छे, अचल प्रवेगी गति छे अहीं, समय नो जे चेंज छे प्रारंभिक समय जीरो अंतिम समय टी। अच्छा डीवी नु इंटीग्रेशन थई जशे वी अने अहीं लिमिट मूकसु आपणे u टू v इज इक्वल टू ए कॉन्स्टंट छे, dt नो इंटीग्रेशन थई जाय t लिमिट 0 टू t। ओके चलो v नी जगह v, v नी जगह u એટલે v माइनस u इज इक्वल टू a, અહીંયા t મૂકશુ તો at, ધેન v इज इक्वल टू u प्लस at। दिस इज द फर्स्ट इक्वेशन ऑफ मोशन कॉन्स्टंट एक्सेलरेशन। तो आज जे टी समय वेग बतावे छे प्रारंभिक वेग छे ने आ प्रवेग छे, तो ज्यारे समय आपेलो होय तो त्यारे आपणे आ सूत्रनो उपयोग करवो पड़े अचल प्रवेगी गति नुं आपेलुं समीकरण। बीजा समीकरण ऊपर जईए, धारो के आपणे डिस्टन्स गोतवुं होय तो वेग छे, वेग ऊपरथी डिस्टन्स गोतवुं होय तो एनुं फरी पाछुं इंटीग्रेशन करवुं पड़े। तो अहीं इंटीग्रेशन करीए आपणे, अगेन फॉर्मुला लेसु v इज इक्वल टू u प्लस at। तो अहीं v नी जगह लखी सकाय dx बाय dt u प्लस at, dt ने आ साइड लई जईए आपणे तो dx इज इक्वल टू u प्लस at इंटू dt। ओके बंने बाजु इंटीग्रेशन करिए, लिमिट डिस्टेंस जेनो चेंज छे x इज इक्वल टू 0 टू s, 0 टू s अने टाइम, टाइम नो चेंज 0 टू t। चलो dx नो इंटीग्रेशन करसु એટલે x लिमिट 0 टू s, u नो इंटीग्रेशन થશે ut प्लस અહીંયા t છે એટલે
टी स्क्वेर बाय टू लिमिट जीरो टू टी एक्स की जगह एस मूकसू एस इज इक्वल टू टी ने जीरो टी मूकसू पी जीरो जीरो मुकवा जरूर नहीं यूटी प्लस हाफ ए टी स्क्वेर दीस द इक्वेशन ऑफ मोशन फॉर कॉन्स्टंट एक्सेलरेशन आ सेकेंड इक्वेशन थी अहीं हवे थर्ड इक्वेशन पर आप जाइए तो मित्रों अहीं तमे जो तो त्रीजु इक्वेशन एवं आप लेवू छे के जेनी अंदर कोई रिलेशन समय नो रिलेशन समय छे एनी अंदर न होय एवं एक आप रिलेशन लीए तो जो अहीं स्टार्ट करिए एक प्रवेग ए इज इक्वल टू वी डी वी बाय डी टी लास्ट लेक्चर नी अंदर आना उपर ना आपणे प्रॉब्लम्स छे सॉल्व करेला प्रवेग सॉरी डीवी बाय डीएक्स ज्यारे प्रवेग अथवा वेग जो एक्स स्थान नु विधेय होय फंक्शन होय त्यारे आपणे आ फॉर्मुला नो यूज करीए छे ओके चलो डीएक्स ने आ बाजू लई लियो वी इनटू डीवी इज इक्वल टू ए इनटू डीएक्स अगेन इंटीग्रेशन अहीं करिए तो इंटीग्रेशन वेग नो जे चेंज छे इनिशियल वेग यू छे फाइनल वेग वी छे ए कॉन्स्टंट छे डीएक्स एक्स नो चेंज अहीं जीरो टू एस ओके चलो वी नु आपणे इंटीग्रेशन करिए तो वी नु संकलन थई जशे वी स्क्वेर बाय टू वी स्क्वेर बाय टू एंड लिमिट आवशे यू टू वी इज इक्वल टू ए कॉन्स्टंट छे અને અહીંયા ઇન્ટિગ્રેશન ડીએક્સ નું થઈ જશે એક્સ લિમિટ 0 ટુ એસ ચલો અહીંયા ની વેલ્યુ મૂકી આપણે 2 બાર લઈ લઈએ આ 2 છે નું આ સાઈડ જવા દઉં છું તો v સ્ક્વેર માઈનસ u સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 2a x ની જગ્યાએ અહીંયા લખ્યું s તો આ ધીસ ઇઝ ધ થર્ડ ઇક્વેશન ઓફ મોશન ફોર કોન્સ્ટન્ટ એક્સેલરેશન अच्छा अहीं तमे त्रण इक्वेशन ऑफ मोशन आपणे जोया फर्स्ट सेकंड एंड थर्ड हजू एक इक्वेशन आपणे मोशन माटेनुं लईए डिस्प्लेसमेंट लईए इट बिटवीन टू सेकंड वन सेकंड केवी रीतनुं छे एड करीए पण आ पहेला नोट करी लो पछी आपणे आगळ जईए चलो नेक्स्ट क्वेश्चन लईए आपणे अचल प्रवेगी गति करता कणे एनमी सेकंडमां करेलुं स्थानांतर केटलुं छे तो पहला प्रॉब्लम छे ने समझो कि एनमी सेकंड में करेलु स्थानांतर अहीं धारो के कण इनिशियली ए यू वेग थी शुरू करे छे अने टी इज इक्वल टू आपणे 0 टाइम लईए हवे धारो के पहली सेकंड में कण छे ए आटलू स्थानांतर करे छे एनु प्रारंभिक स्थान छे एनु अंतिम स्थान तो फर्स्ट सेकंड में प्रथम सेकंड में एनु करेलु स्थानांतर आटलू थयुं त्यार पछी आगळ जाय धारो के अहीं 2 सेकंड अहीं पहोंचे छे तो बीजी सेकंड मा बीजी मात्र बीजी એટલે કે 2 અને 1 ની વચ્ચે એટલે 1 સેકન્ડ થઈ આમ બીજી સેકન્ડ માં એને કરેલું સ્થાનાંતર આ થયું આ પહેલી સેકન્ડ માં કરેલું સ્થાનાંતર બીજી સેકન્ડ માં કરેલું સ્થાનાંતર ત્રીજી સેકન્ડ માં કરેલું સ્થાનાંતર હવે આપણે શું વાત મેળવવું છે n મી સેકન્ડ માં કરેલું સ્થાનાંતર તો સપોઝ હું આને n સેકન્ડ કહી દઉં આ કેટલી સેકન્ડ છે n તો આ થઈ જશે n માઈનસ 1 તો n મી સેકન્ડ માં કરેલું અંતર પહેલા આપણે મેળવી લઈએ sn ઓકે અને ત્યારબાદ n માઈનસ 1 સેકન્ડ માં કાપેલું અંતર મેળવીએ હવે sn માંથી તમે આ sn માઈનસ 1 આ અંતર માંથી આ અંતર બાદ કરો એટલે આ અંતર જેને આપણે કહેશું ડેલ્ટા sn n સેકન્ડ માં કરેલું સ્થાનાંતર મળી જાય અને એના માટે હું યુઝ કરીશ મિત્રો આ ફોર્મ્યુલાનો s is equal to ut plus half at square ચાલો પહેલા n ની સેકન્ડ માટે આપણે અહીંયા લખીએ 4n સેકન્ડ તો sn is equal to u t ની જગ્યાએ n plus half a n square equation number 1 for n minus 1 second s n minus 1 u
n माइनस वन प्लस हाफ ए एन माइनस वन होल स्क्वायर इक्वेशन नंबर टू. हवे sn माथी sn माइनस वन बाद करिए, sn माथी sn माइनस वन बाद करो, दैट इज डेल्टा sn. तो डेल्टा sn इज इक्वल टू, डेल्टा sn इज इक्वल टू, तो sn नी वैल्यू छे अहीं un प्लस हाफ an स्क्वायर माइनस sn माइनस, आने अंदर मल्टीप्लाई करसू साथे साथे, माइनस un माइनस माइनस प्लस u माइनस हाफ a, अनु विस्तरण करिए तो n स्क्वायर माइनस 2n प्लस 1. ओके चलो, आ un कैंसल थी जैसे, यहाँ हाफ ए एन स्क्वायर प्लस u अने अंदर मल्टीप्लाई करिए माइनस हाफ ए एन स्क्वायर माइनस आ कैंसल थी जैसे, એટલે ખાલી ए एन प्लस माइनस माइनस 1 बाय 2 a. ओके चलो, आ ने आ कैंसल थी जैसे, तो यहाँ u પછી અહીંયા તમે જુઓ તો u પછી આ આમાંથી આપણે તમે માઇનસ કોમન લઈ લ્યો, અહીંયા લસાઅ લઈ લઈએ આપણે, તો 1 માઇનસ a બાય સોરી અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, આ પ્લસ આવશે બરાબર, a કોમન લઈ લઈએ પહેલા, તો પ્લસ a કોમન લઈ લ્યો તો અંદર રહેશે n માઇનસ 1 બાય 2, तो 2n माइनस 1, u प्लस a, 2n माइनस 1, छेद में 2 आउट से बाहर ले ले सो, देन डेल्टा sn, तो डेल्टा sn इज इक्वल टू u प्लस a बाय 2, 2n माइनस 1, आ फॉर्मूला आ गई, आ फॉर्मूला ने तुम्हें याद रखो, बराबर, हवे उन साथे साथे बीजी फॉर्मूला जो आपने पहले आगे वो मिल गया, ये फॉर्मूला यहाँ फरी बार लखू, v इज इक्वल टू u प्लस at, s is equal to ut plus a half at square and 2as is equal to v square minus u square. આ બધી જ ફોર્મ્યુલા ની અંદર તમે સમજજો કે જે આ ડિસ્ટન્સ છે એ આપણે શરૂઆત થી માપેલું છે બરાબર, અહીંયા x is equal to 0 to x is equal to s હતું, ટાઈમ પણ જે કંઈ અહીં આવશે બધા શરૂઆત થી માપેલા છે, એટલે જ્યારે આ ફોર્મ્યુલા નો તમે યુઝ કરો ત્યારે ડિસ્ટન્સ છે એ ઇનિશિયલ થી લેજો, ટાઈમ છે એ ઇનિશિયલ થી લેજો, કોઈ એમ રકમ ની અંદર એવું કીધું હોય કે પહેલી 5 સેકન્ડ માં આટલું અંતર કાપે છે, બીજી 5 સેકન્ડ માં આટલું અંતર કાપે છે, તો બીજી 5 સેકન્ડ લેવા માટે પહેલી 5 સેકન્ડ ની ગણતરી કરજો, એટલે ટોટલ 10 સેકન્ડ થાય, અને 10 સેકન્ડ માં જે અંતર કાપે ટોટલ અંતર મેળવવું પડશે, કારણ કે આ પ્રવેગી ગતિ થાય છે, એટલે પહેલે અચળ વેગી ગતિ હોય તો પ્રોબ્લેમ નતો, પ્રવેગી ગતિ છે એટલે ધીમે ધીમે એનો વેગ છે વધતો જાય છે, એટલે જે કાંઈ આપણે ફોર્મ્યુલા લીધા છે એ બધા જ ફોર્મ્યુલા પ્રારંભની રિસ્પેક્ટમાં લીધેલા છે, આ પ્રારંભિક વેગ છે, આ સમય પણ પ્રારંભથી માપેલો છે, આ વેગ પણ ટી સમયનો વેગ છે, આ એસ અંતર પણ પ્રારંભ છે, જ્યારે આ ફોર્મ્યુલા શું બતાવે છે, તો એ ફોર્મ્યુલા એવું બતાવે છે કે ડેલ્ટા એસએન એનમી સેકન્ડમાં, એનમી અને એન સેકન્ડ કહેતા હોય તો એનમી સેકન્ડમાં કરેલું એનું સ્થાનાંતર બતાવે છે બરાબર, તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો એક પ્રોબ્લેમ લઈ આની પછી. ચાલો એક ક્વેશ્ચન લઈએ આપણે કે 20 મીટર પર સેકન્ડ થી ગતિ કરતી કારને ડ્રાઈવર બ્રેક મારે છે અને એની અંદર પ્રવેગ ઉત્પન્ન થાય છે 4 મીટર પર સેકન્ડ સ્ક્વેર જેટલો, તો કાર ઊભી રહે એ પહેલા એને કેટલું અંતર કાપ્યું છે એ મેળવવાનું છે, અને પ્રતિક્રિયા સમય 0.4 સેકન્ડ છે. પ્રોબ્લેમ સમજજો કે અહીંયા કોઈ એક કાર છે, આ કાર ઇનિશિયલી 20 મીટર પર સેકન્ડ થી ગતિ કરે છે અને ગતિ કરતા કરતા એ ક્યાંક આગળ રેડ સિગ્નલ જોવે છે એટલે બ્રેક મારે છે, પણ બ્રેક તરત નથી મારતું, બ્રેક મારે છે પહેલા પ્રતિક્રિયા સમય આપ્યો છે, એટલે કોઈ રેડ સિગ્નલ જોઈ લે એટલે તરત જેવો સિગ્નલ જોડ બેથી બ્રેક ન થાય, એ વિચારે છે 4 સેકન્ડ સુધી એ ગાડી એની એમનેમ ચાલે છે, પછી 4 સેકન્ડ પછી બ્રેક લાગે છે,
અને જ્યારે બ્રેક લાગશે ત્યારે પ્રતિપ્રવેગ કરી અને અંતે કાર છે અહીંયા ઊભી રહી જશે અંતિમ વેગ એનો 0 થઈ જશે તો આ કુલ અંતર છે એ આપણે મેળવવાનું છે અચ્છા હવે અહીંયા એક વસ્તુ સમજવાની એ છે કે કાર જ્યારે કોઈ રેડ સિગ્નલ જોવે છે ત્યારે તરત બ્રેક નથી મારતું પણ એ 4 સેકન્ડ પછી એટલે ધારો કે અહીંયા t બરાબર આપણે 4 સેકન્ડ લઈએ 0.4 સેકન્ડ પછી એ બ્રેક મારે છે આપણે કોઈ વસ્તુ જોઈએ એટલે ઇન્સ્ટન્ટ બ્રેક ન લાગે 1 સેકન્ડ 2 સેકન્ડ અહીંયા તો 0.4 સેકન્ડ જ વિચારે છે અને પછી બ્રેક મારે છે એટલે આ પ્રતિક્રિયા 0.4 સેકન્ડ પછી અહીંયાથી બ્રેક લાગશે અને બ્રેક લાગશે એટલે અહીંથી મિત્રો એની પ્રતિપ્રવેગી ગતિ શરૂ થશે બ્રેક લાગે પછી પ્રતિપ્રવેગ ગતિ શરૂ થાય ત્યાં સુધી શું હશે અચળ વેગી ગતિ હશે તો 0.4 સુધી એની અચળ વેગી ગતિ હશે અને પછી પ્રતિપ્રવેગી ગતિ કરશે ઓકે તો પહેલા આ ડિસ્ટન્સ મેળવશું પછી આ મેળવશું અને પછી બંનેનો સમ કરશું તો અચળ પહેલું આપણે મેળવીએ S1 કે જે 0.4 સેકન્ડ માટે 0.4 સેકન્ડ કાર અચળ વેગી ગતિ કરે છે બરાબર તો અંતર S1 ઇઝ ઇક્વલ ટુ વેગ ગુણ્યા સમય તો વેગ છે એનો પ્રારંભિક વેગ છે એ 20 આપેલો છે અને સમય છે 0.4 એટલે 8 મીટર 20 ચોકુ 80 8 મીટર જેટલું એ અંતર કાપશે બીજું કે પછી પ્રતિપ્રવેગી ગતિ કરે છે તો પ્રતિપ્રવેગી ગતિ કરે ત્યારે આપણે સૂત્ર વાપરી શકીએ 2as ઇઝ ઇક્વલ ટુ v² માઇનસ u² અચ્છા પ્રતિપ્રવેગી ગતિ કરશે એટલે આ માઇનસ આવશે 2as ઇઝ ઇક્વલ ટુ અંતિમ વેગ એનો 0 થશે માઇનસ u² s ને આપણે સૂત્રનો કરતા બનાવીએ તો s ઇઝ ઇક્વલ ટુ u² / 2a મિત્રો હું આગળ આનું સોલ્યુશન મૂકું પહેલા આપણે આને વાત કરી દઈશું કે આને આપણે સ્ટોપિંગ ડિસ્ટન્સ પણ કીધેલું છે u² / 2a તો ધેટ ઇઝ અ સ્ટોપિંગ ડિસ્ટન્સ બરાબર પણ સ્ટોપિંગ ડિસ્ટન્સ એટલે પ્રતિપ્રવેગી ગતિ થશે પણ એ પ્રતિક્રિયા સમય પહેલાનું ધ્યાનમાં લેવો પડશે અહીંયા તો u² / 2a હવે s ઇઝ ઇક્વલ ટુ u પ્રારંભિક વેગ આપણને આપ્યો છે 20 20 નો વર્ગ અહીંયા 2a એ આપ્યો છે એનો પ્રતિપ્રવેગ આપણને આપેલો છે 4 મીટર પર સેકન્ડ સ્ક્વેર ઓકે તો અહીંયા તમે આ 20 નો વર્ગ કરશો એટલે 400 મલ્ટીપ્લાય 4 એટલે 150 મીટર ને કુલ અંતર તો કુલ અંતર આવશે S1 + S ધેટ ઇઝ 8 + 50 58 મીટર જો તમે 50 લેજો તો આ દાખલો ખોટો પડશે કારણ કે પ્રતિક્રિયા સમય આપ્યો છે બરાબર તો એક વસ્તુ અહીંયા આને ખાસ નોટ કરજો પ્રતિક્રિયા સમય આપ્યો હોય તો ત્યારે અચળ વેગી ગતિ થશે અને એ અંતર તમે વેગ ગુણ્યા સમય કરીને મેળવી શકો ઓકે સિમ્પલ ચાલો નેક્સ્ટ પ્રોબ્લેમ લઈએ ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ આપણે એક કણ પ્રારંભિક 70 મીટર પર સેકન્ડ થી ગતિની શરૂઆત કરે છે અને તેનો પ્રતિપ્રવેગ 2 મીટર પર સેકન્ડ છે તો 9મી સેકન્ડમાં એને કરેલું કાપેલું અંતર મેળવો સમજો કોઈ કણ છે એ પ્રારંભિક 70 મીટર પર સેકન્ડ સ્ક્વેર સેકન્ડ સોરી 70 મીટર પર સેકન્ડની પ્રારંભિક વેગથી ગતિની શરૂઆત કરે છે અને એનો પ્રતિપ્રવેગ છે
a प्रति प्रवेग छेले माइनस लेसु 2 मीटर पर सेकंड स्क्वायर आपेलो छे तो 9मी सेकंड मा करेलु अथवा सॉरी कापेलु अंतर शोधो बराबर झड़प थी वीडियो पॉज करो अने 9मी सेकंड मा एने कापेलु अंतर छे ई मने क्यो झड़प थी वीडियो पॉज करो अने 9मी सेकंड मा कापेलु अंतर केटलु 9मी सेकंड मा कापेलु अंतर मेळवा माटे सूत्र मूकीने झड़प थी प्रॉब्लम सॉल्व करो ओके डन यस हवे जो अपने फॉर्मूला मुजब लिए डेल्टा एसएन हवे डेल्टा एसएन छे ने तमने स्थानांतर आपे छे समझजो डेल्टा एस एन छे ई तमने स्थानांतर आपे तो 9मी सेकंड मां एनु स्थानांतर आ सूत्र थी तमे जो मेळवशो तो एनु स्थानांतर मळशे कदाच तमारो जवाब 0 આવ્યો હશે બરાબર હવે કાપેલું અંતર પૂછ્યું છે એની પાસે વેગ છે પ્રવેગ છે તો અંતર તો કઈક કાપશે ને ભાઈ 0 તો નહીં જ થાય સ્વાભાવિક છે અચ્છા તો ડેલ્ટા એન બરાબર u પ્લસ a બાય 2 2n માઈનસ 1 u પ્રારંભિક વેગ એનો 70 છે પ્રવેગ 2 અહીંયા a ની જગ્યાએ આપણે 2 લેશું 2 ડિવાઇડ બાય 2 2 n ની વેલ્યુ 9 માઈનસ 1 9 2 18 માંથી એટલે 70 આ 70 આ 70 70 માંથી 70 જાય એટલે 0 તો ડેલ્ટા sn આવ્યો 0 ડેલ્ટા sn સ્થાનાંતર 0 આવ્યું છે સમજજો અંતર 0 નથી બરાબર આ કેવી રીતે સમજશું આપણે તો અહીંયા ધારો કે કણ છે t 0 થી કણ ગતિની શરૂઆત કરે છે અહીંયા ધારો કે t 8 સેકન્ડ અહીંયા પહોંચ્યો અને 9મી સેકન્ડે અહીંયા આવ્યો છે સમજાય તમે જ્યાં સ્થાનાંતર 0 થયું છે એટલે કણ પાછો આવ્યો છે કારણ કે અમે પ્રતિપ્રવેગી ગતિ કરે છે એટલે કણ પાછો આવ્યો છે એટલે અહીંયાથી જ્યારે ગતિ શરૂ કરશે ત્યારે 8મી સેકન્ડે અહીંયા પ્રારંભિક સ્થાન છે અને પાછો 9મી સેકન્ડે અહીંયા આવી જશે બરાબર છે તો આ અહીંથી અહીંયા જશે અને ત્યાંથી અહીંયા આવશે તો આપણે આ અંતર ગોતવાનું છે મિત્રો અહીંયા જ્યારે પાછો વળે ત્યારે સ્વાભાવિક છે કે અહીંયાનો વેગ વેગ કેટલો હોય 0 પછી કઈ કઈ વેગ થી અહીંયા આવશે બરાબર તો આ વેગ 0 છે અહીંયા આવશે ત્યારે પહેલા આપણે કામ કરીએ કે ટાઈમ ગોતી લે અહીંથી અહીંયા સુધી આવવાનો અથવા તો અહીંથી અહીંયા સુધી આવવાનો અને અહીંથી અહીંયા સુધી આવવાનો ટાઈમ જે હશે એનો ડબલ કરવાનો ટાઈમ અથવા તો અહીંથી અહીંયા સુધીનું આપણે સબ અંતર ગોતી લઈ અને એ અંતર અહીંયાથી ડબલ કરશું ओके तो पहलू काम आपने करी है यहाँ टाइम गोती लिए तो यहाँ इनो फाइनल वेग जीरो है अने त्याथी यहाँ उसे तेरे कितनो समय ले सॉरी तो अपने एक काम करिए यहां तो मैं एक का सूत्र वापरू छु v is equal to u plus at बराबर v is equal to u plus at अच्छा v એટલે અહીંયા એનો અંતિમ વેગ કેટલો હશે 0 હશે u પ્રારંભિક વેગ અહીંયા એનો પ્રારંભિક વેગ હું 17 લઉં બરાબર પ્રારંભિક વેગ જે અહીંથી શરૂઆત કરે 17 માઈનસ a એસેલરેશન કેટલું છે એનું માઈનસ 2 ઇનટુ t then t is equal to 70 divided by 2 એટલે 8.5 તો અહીંયા 8 સેકન્ડ અહીંયા હશે અને 8.5 સેકન્ડ અહીંયા હશે એટલે આ સમય કેટલો આવ્યો 0.5 સેકન્ડ તો 0.5 સેકન્ડ માં કેટલું અંતર કાપે છે એ પહેલા આપણે મેળવી લઈએ પછી એનું ડબલ કરી નાખશું કારણ કે આ 0.5 સેકન્ડ ફરી પાછું 0.5 સેકન્ડ છે ને મજાનો દાખલો અચ્છા तो s is equal to half at square આ ફોર્મ્યુલા થી આપણે એનું અંતર છે એ મેળવી લઈએ તો half a a એટલે બરાબર અહીંયા થી અહીંયા સુધીનું આ 0.5 સેકન્ડ માં આપણે અંતર ગણવું છે a 2 અને t t એટલે 0.5 સેકન્ડ 2 2 કેન્સલ થઈ જશે એટલે 0.5 નો વર્ગ કરશું એટલે 25 મીટર તો આ આવશે 0.25 હવે કુલ અંતર
एस प्लस एस टू एस दैट इज टू मल्टीप्लाई 0.25 दैट इज 0.5 मीटर. तो आप एनु अंतर केटलू आवशे एन मी सेकंड माने कापेलू अंतर आवशे 0.5 मीटर. चलो नेक्स्ट क्वेश्चन लईए आपणे. एक कार छे जे 2 मीटर पर सेकंड थी अने एनो प्रवेग 2 मीटर पर सेकंड स्क्वायर ना प्रवेग थी गति करे छे अने एक ट्रक छे बंने एक ज बिंदु ए थी गति करे छे पण ट्रक नो जे वेग छे એ 20 મીટર પર સેકન્ડ સેકન્ડ છે અને એ અચળ છે. કાર છે એ પ્રવેગી ગતિ કરે છે અને ટ્રક અચળ વેગથી ગતિ કરે છે. તો ક્વેશ્ચન એ છે જો ટ્રક નો વેગ સ્વાભાવિક છે કે 20 મીટર પર સેકન્ડ છે એટલે ટ્રક પહેલા આગળ હશે કારણ કે કાર નો 2 મીટર પર સેકન્ડ છે જે કાર શરૂ જ કરે છે. તો ક્વેશ્ચન એ છે કે કાર ટ્રક ને ક્યારે ઓવરટેક કરશે. કાર ट्रक ने क्या रे ओवरटेक करशे बराबर छे. अच्छा तो सिंपल छे जो मित्रों के अहिया सपोज आज जे कार छे ए ट्रक छे अहिया पहुंची तो स्वाभाविक छे के कार पण एने अहिया जावू पड़शे अने ओवरटेक करवा माटे बराबर. तो बन्ने ना जे डिस्टेंस छे बन्ने ना जे अंतर छे ए केवा थवा जोईए समान થવા જોઈએ બે ના અંતરો સમાન થવા જોઈએ. અચ્છા તો બહુ સિમ્પલ થઈ ગયું. જો હવે કાર ટ્રક છે ટ્રક માટે અંતર ST ટ્રક માટે અંતર અંતર એટલે વેગ ગુણ્યા સમય. વેગ એનો આપણે લેશું u અને સમય લઉં છું ધારો કે t. હવે કાર માટે આપણે વિચારીએ તો કાર માટે અચળ પ્રવેગી ગતિ વાપરવી પડશે કારણ કે કાર પ્રવેગી ગતિ કરે છે. तो s is equal to ut plus a half at square આપણે ફોર્મ્યુલા લઈએ તો s sc is equal to u પ્રારંભિક વેગ આનો 2 આપ્યો છે સમય 2 ના સરખા થશે કારણ કે આ 2 સાથે ઉપડે છે અને ક્રોસ કરશે. તો ક્રોસ કરશે ત્યારે આ ધારો કે 1 કલાકમાં આટલું અંતર કાપ્યું છે તો આને 1 કલાકમાં આટલું અંતર કાપ્યું હશે ઓબવિયસલી સમય 2 ના એક સરખા હશે ક્રોસ કરશે પ્લસ 1 બાય a a ની વેલ્યુ છે 2 into t square. હવે હું આ બંને st અને sc ને સરખાવી દઉં તો st is equal to sc. st u u ની વેલ્યુ આપી છે અહીંયા 20 તો 20 into t is equal to અહીંયા આવી જશે 2t plus 2 to cancel અને અહીંયા થઈ જશે t square. ઓકે ચાલો અહીંયા બધેથી એક t કેન્સલ થઈ જશે. 20 માંથી 2 જાય તો 18 ધેન t is equal to 18 સેકન્ડ. તો 18 સેકન્ડ માં કાર છે એ ટ્રક ને ક્રોસ કરી જશે. ઓકે ક્લિયર નોટ. પછી આગળ જઈએ આપણે. चल नेक्स्ट क्वेश्चन लिए आपड़े के स्थिर स्थिति माथी गति नी शुरुआत करता कौन. पहली बीजी अने त्रीजी फर्स्ट सेकंड सेकंड अने थर्ड सेकंड मा कापेल अंतर नो गुणोत्तर. पहली सेकंड मा कापेलु बीजी सेकंड बे सेकंड मा अने त्रण सेकंड मा. जो क्वेश्चन हुए लगू छु समझ जो के पहली सेकंड मा पहली बे सेकंड मा पहली त्रण सेकंड मा कापेल अंतर नो गुणोत्तर समझो. पहली सेकंड मा पहली बे सेकंड मा ने पहली त्रण सेकंड मा एटले समझा तमे કે ધારો કે કણ અહીંયા શરૂ કરે છે t બરાબર 0 છે અહીંયા 1 સેકન્ડ છે તો આ પહેલી સેકન્ડ થઈ બીજી સેકન્ડ અહીંયા પહોંચે છે. તો આ અંતર બીજી પહેલી 2 સેકન્ડ માટે પહેલી ને બીજી પહેલી 2 સેકન્ડ માટે પહેલી 3 સેકન્ડ માં તો અહીંયા પહેલેથી અંતર જોતું હોય જો સમજજો પહેલેથી અંતર જોતું હોય તો આપણે સૂત્ર વાપરવું પડે s is equal to ut plus half t square. પ્રારંભિક એનો અહીંયા આપણે 0 લેશું तो प्रारंभिक 0 लियो એટલે પહેલી સેકન્ડ માટે અહીંયા થઈ જશે હાફ a 1 સ્ક્વેર
બીજી સેકન્ડ માટે આપણે વિચારીએ તો h2 is equal to half a2 square અને ત્રીજી સેકન્ડ માટે લઈએ તો h3 1 by 2 a3 square બરાબર આ ત્રણેયનો આપણે ગુણોત્તર લઈએ તો 1 by 2 a 1 by 2 a કેન્સલ થઈ જશે તો s1 જેમ s2 જેમ s3 is equal to 1 square જેમ 2 square જેમ 3 square જો આ મજાની એક વસ્તુ આ દાખલો આમ સિમ્પલ છે અહીંયા એટલા માટે મેં લીધો છે કારણ કે તમને ખ્યાલ આવે કે આ સૂત્ર જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે ડિસ્ટન્સ છે એ શરૂઆતથી મળે છે આપણને બરાબર જ્યારે sn sn અને ડેલ્ટા sn વાળું વાપરીએ u plus a by 2 2n minus 1 આ ફોર્મ્યુલા જ્યારે યુઝ કરો ત્યારે તમને જે તે સેકન્ડ એ મી સેકન્ડ માં કાપેલું અંતર સ્થાનાંતર મળે છે અંતર અથવા તો સ્થાનાંતર બરાબર તો આ ખાસ આ બેનો ભેદ સમજી રાખજો જ્યારે દાખલા કરો ત્યારે અચળ પ્રવેગીની દાખલા ના તમારા કોન્સેપ્ટ ક્લિયર છે તો આ સોલ્વ થશે નહીં તો નહીં થાય ઓકે ચાલો હવે સ્ટાર્ટ કરીએ આપણે મુક્ત પતન ફ્રી ફોલ તો જ્યારે કોઈ પદાર્થને છોડવામાં આવે ત્યારે ગુરુત્વાકર્ષણને કારણે પદાર્થ છે એ અધો દિશામાં જાય છે તો ગુરુત્વાકર્ષણને બળને કારણે પદાર્થની અંદર જે પ્રવેગ ઉત્પન્ન થાય છે એને ગુરુત્વ પ્રવેગ કહીએ આપણે ગુરુત્વાકર્ષણ બળને કારણે પદાર્થમાં જે પ્રવેગ ઉત્પન્ન થાય છે એને ગુરુત્વ પ્રવેગ કહેવાય આપણે ખ્યાલ છે કે a is equal to g g પ્રવેગ એક્સેલરેશન જે છે એ ગુરુત્વ પ્રવેગને g વડે બતાવશું અને g ની વેલ્યુ છે એ 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર લેવાય છે ઘણીવાર 10 મીટર પર સેકન્ડ સ્ક્વેર પણ લેવાય છે સીજીએસ ની અંદર તમે જાઓ તો 980 સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર બરાબર અને અહીંયા ઘણી વખત 32 ft ફૂટ પર સેકન્ડ સ્ક્વેર તો g ની વેલ્યુ ક્યારેક આ પણ તમારે લેવાની જરૂરિયાત ઊભી થાય તો હવે એક્સેલરેશન જે પદાર્થની અંદર પ્રવેગ ઉત્પન્ન થાય છે એ કોને કારણે થાય છે પૃથ્વીના ગુરુત્વાકર્ષી બળને કારણે તો એની જગ્યાએ આપણે g લેવું પડશે તો આના માટે આપણે જુદી જુદી જે સ્થિતિ છે એ આપણે જોઈએ ચાલો તો મિત્રો અહીંયા બહુ સિમ્પલ વાત આપણે કરીએ કે પદાર્થને ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે આપણી પાસે જે પ્રવેગી ગતિના સમીકરણો છે એ હું અહીંયા ફરી એકવાર નોટ કરી લઉં તો v is equal to u plus at s is equal to ut plus half at square 2ad is equal to v square minus u square and delta sn is equal to u plus a by 2 2n minus 1 ઓકે આ ફોર્મ્યુલા છે અહીંયા હું સિમ્પલ ખાલી એક વાત કરું છું કે પદાર્થને ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે તો આ પદાર્થ છે એને આપણે ઉર્ધ્વ દિશામાં ફેંકીએ તો એનો વેગ છે એ ઉર્ધ્વ દિશામાં હશે પણ ગુરુત્વ પ્રવેગ જી ની જે દિશા છે એ હંમેશા અધો દિશામાં હોય તો વેગ અને પ્રવેગ અહીંયા વિરુદ્ધ દિશામાં આવ્યા વેગને આપણે જો ઉર્ધ્વ દિશાને આપણે પોઝિટિવ લેતા હોય ઉર્ધ્વ દિશાને તમે પોઝિટિવ લેતા હોય તો સ્વાભાવિક છે કે અધો દિશાને નેગેટિવ લેવી પડે બરાબર છે ઓકે તો ઉર્ધ્વ દિશા માટે તમારે a બરાબર માઈનસ g લેવું પડે નીચેની દિશામાં g છે તો અહીંયા માઈનસ g લેશું બસ આટલું યાદ રાખો તમે પદાર્થને ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે તો a બરાબર માઈનસ g લો અને આ બધાના સમીકરણો તમે બનાવી શકો અચ્છા હવે પદાર્થને એ જ રીતે અધો દિશામાં ફેંકવામાં આવે તો બીજું પદાર્થને અધો દિશામાં ફેંકતા અથવા તો મુક્ત કરતા લખીએ આપણે મુક્ત કરતા અધો દિશામાં મુક્ત કરો તો એલી વાતથી એ બરાબર જી લેવું પડે બરાબર કે જ્યારે મુક્ત કરશું ત્યારે અધો દિશામાં એ બરાબર જી લેશું અચ્છા મિત્રો અહીંયા એક ખાસ ધ્યાન રાખશો કે અધો દિશામાં એને મુક્ત કરો ફ્રી રીતે કરો તો એનો પ્રારંભિક વેગ છે એ જીરો લેવાનો પ્રારંભિક વેગ જીરો લેવાનો અને પછી તમે આ બધા સમીકરણો છે એ અહીંયા બનાવી શકો
તો આ બે વસ્તુનું આની અંદર ધ્યાનમાં લેશું આપણે. ઓકે, થર્ડ જે થિંગ્સ આપણે જોઈએ આની અંદર ધ્યાન રાખ, અહીંયા કોઈ h ઊંચાઈ છે, હવે અહીંયાથી પદાર્થને ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે છે વિથ વેલોસિટી u, અને ત્યાંથી પદાર્થ અમુક ઊંચાઈએ જશે, મહત્તમ ઊંચાઈ, અને મહત્તમ ઊંચાઈથી પાછો આવશે. અને આ જે અંતર છે એ ધારો કે આપણે સ્મોલ h લઈએ, અને પછી ત્યાંથી પદાર્થ છે એ પાછો જમીન ઉપર આવશે. પણ આ પરિસ્થિતિમાં તમે જુઓ તો હું શું કામ શું કરું છું, સમજો કે ઉર્ધ્વ દિશાનો વેગ છે ને એને ઋણ લઈ લઉં છું, ઉર્ધ્વ દિશાના વેગને ઋણ લઈ આપણે, અને બધા સમીકરણો છે એ અહીંયા બનાવીએ. ચાલો, તો પહેલું સમીકરણ આપણે અહીંયા બનાવીએ, v બરાબર માઇનસ u પ્લસ જીડી, ઉર્ધ્વ દિશાના વેગને આપણે ઋણ લીધો છે, તો અધો દિશા માટે કેવી સાઇન લેશું, પોઝિટિવ. જ્યારે પદાર્થને કોઈ યુ વેગથી ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે ત્યારે આ સંજ્ઞા, આ રીતની પ્રણાલી છે એનો તમે ખાસ ઉપયોગ કરજો, તો તમને દાખલા ગણવા ખૂબ સરળ પડી જશે. અહીંયા જે બે ભાગમાં આવા જ્યારે પ્રોબ્લેમ હોય ત્યારે બે ભાગમાં ગણવા પડે, તો બે ભાગની બદલે તમે એક ભાગમાં ગણીશો તો તમને ઝડપથી જવાબ મળી જશે. પ્રણાલી આ રીતે લેજો કે ઉર્ધ્વ દિશાના વેગને યુ ને આપણે ઋણ લઈએ, અધો દિશાને ધન લઈએ. તો પહેલું સમીકરણ આ થઈ જશે, બરાબર છે. સમીકરણ આપણે લઈએ આ h હાઈટ h ઇઝ ઇક્વલ ટુ માઇનસ ut પ્લસ હાફ gt સ્ક્વેર, માઇનસ ut પ્લસ હાફ gt સ્ક્વેર. અહીંયા લઈએ આપણે તો 2a d 2gd h, અહીંયા d ની જગ્યાએ શું લખશું આપણે, h ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર. અચ્છા, યુ અહીંયા માઇનસ, પણ એનો સ્ક્વેર છે એટલે માઇનસ નો સ્ક્વેર પાછો પ્લસ થઈ જાય, એટલે હું આ ફોર્મ્યુલા લખું છું. અને લાસ્ટમાં ડેલ્ટા એસએન ઇઝ ઇક્વલ ટુ માઇનસ યુ પ્લસ એ જી બાય ટુ ટુ એન માઇનસ વન. તો આ એક વસ્તુ તમારા માઇન્ડમાં ખાસ ક્લિયર રાખજો, બરાબર. આનો ઉપયોગ આપણે પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કરશું. ચાલો આની અંદર એક ક્વેશ્ચન લઈએ. કોન્સેપ્ટ છે સિમ્પલ કે ઉર્ધ્વ દિશામાં ઉછાળેલો જે બોલ છે એ મહત્તમ ઊંચાઈ કેટલી પ્રાપ્ત કરે, અને મહત્તમ ઊંચાઈ મેળવવા માટે એને કેટલો સમય લાગે, એ વસ્તુ મેળવીએ આપણે. તો પહેલો કોન્સેપ્ટ લઈએ કે ઉર્ધ્વ દિશામાં પ્રક્ષિપ્ત કરેલ બોલે પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ છે ઇંધણ, બરાબર છે. તો બહુ સિમ્પલ છે, અહીંયા ફોર્મ્યુલા આપણે લઈએ અચળ પ્રવેગી ગતિના સમીકરણ માટેનું, તો 2a d ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર. અચ્છા, ઉર્ધ્વ દિશામાં ઉછાળે છે, બરાબર. તો અહીંયા વેલોસિટી જે છે, વેગ છે એનો ઉર્ધ્વ દિશામાં હશે, અને પ્રવેગ છે એનો અધો દિશામાં હશે, તો બંને વિરુદ્ધ દિશામાં છે. અહીંયા a બરાબર માઇનસ જી લેશું આપણે, તો a બરાબર માઇનસ જી, અને મહત્તમ ઊંચાઈ જે પ્રાપ્ત કરે છે ધેટ ઇઝ h વી સ્ક્વેર. હવે બહુ મહત્વની વાત કે જ્યારે મહત્તમ ઊંચાઈએ પહોંચે, જ્યારે પદાર્થને તમે અહીંથી ફેંકો અને અહીંયા મહત્તમ ઊંચાઈ આવે, ત્યારે મહત્તમ ઊંચાઈએ એનો જે અંતિમ વેગ છે એ ઝીરો હોય. પ્રારંભિક કંઈક વેગ હશે એને યુ, અંતિમ વેગ એનો ઝીરો હોય. તો અંતિમ વેગ અહીંયા આપણે ઝીરો મૂકશું, માઇનસ યુ સ્ક્વેર, તો h ઇઝ ઇક્વલ ટુ યુ સ્ક્વેર બાય ટુ જી. તો આ ફોર્મ્યુલા યાદ રાખજો, જ્યારે કોઈ પદાર્થને સીધું તમે આ ફોર્મ્યુલાનો યુઝ કરી શકો, કે જ્યારે કોઈ પદાર્થને ઉર્ધ્વ દિશામાં મુક્ત કરવામાં આવે ત્યારે એને મહત્તમ કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરશે, યુ સ્ક્વેર બાય ટુ જી જેટલી. અચ્છા, એની અંદર આપણે બીજો એક ક્વેશ્ચન લઈએ કે મહત્તમ ઊંચાઈએ પહોંચવા માટે લાગતો સમય આપણે મેળવીએ. ચાલો, તો ફરી પાછું મહત્તમ ઊંચાઈ એનો અંતિમ વેગ ઝીરો છે એ આપણને ખબર છે, તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ, v બરાબર u પ્લસ at.
है तो अंतिम वेग नो जीरो मुकसु प्रारंभिक वेग u छे एनी जगह माइनस जी इनटू टी देन टी इज इक्वल टू यू बाय जी हूँ यहाँ टी एम लखू मैक्सिमम टाइम सॉरी महत्तम ऊंचाई पहुंचवा माटे नो टाइम दैट इज टी वन ले लियो तो महत्तम ऊंचाई अहीं थी अहीं सुधी जाए त्यारे नो टाइम केटलो लागशे टी u by t is equal to u by g time लगते हैं अच्छा જ્યારે ये ऊपर पहुंची ने પછી નીચે આવશે તો નીચે આવવા માટે પણ એને એટલો જ ટાઈમ લાગશે બરાબર એટલે કે કુલ સમય એટલે દડો અથવા તો પથ્થરને ઉર્ધ્વ દિશામાં ફેંક્યા પછી હાથમાં આવવા માટેનો લાગતો સમય કુલ સમય t plus t એટલે થઈ જશે 2t or 2u by g ध्यान रखो भूल न थाय तो अहीं थी जारे पदार्थ ने ऊर्ध्व दिशा में फेंकशो त्यारे ऊपर जवा माटे समय लेशे यू बाय जी अने त्यांथी पाछो नीचे आवा माटे समय लेशे यू बाय जी देट इज टू यू बाय जी बराबर छे ओके आना पर एक वस्तु तमे ए पण समझी सको छो के अहीं बे त्रण वस्तु अहीं एक नोट करी लईए आपणे के जारे पदार्थ ने ऊर्ध्व दिशा में फेंकवामां आवे बराबर त्यारे अहीं एनो प्रारंभिक वेग धारो के यू छे महत्तम ऊंचाई नो अंतिम वेग छे ई जीरो हशे पछी यहाँथी पाछो आवे त्यारे नो वेग छे धीमे धीमे वधतो जाय अने ज्यारे अहींया पाछो जमीन पासे ज्यां एनुं मूळ स्थाने पाछो आवे त्यारे नो वेग केटलो थई जशे जे पहेला हतो ई जे वेगथी पदार्थ ऊर्ध्व दिशामां फेंकवामां आवे ए ज वेगथी पदार्थ पाछो आवे छे ए ज रीते कोई पण बिंदु पासे आ बिंदु पासे ज्यारे ऊपर जतो होय त्यारे वेग एनो धारो के 10 मीटर पर सेकंड होय तो जारे पाछो आवे त्यारे पण एनो वेग केटलो होय 10 मीटर पर सेकंड ज होय जे ते बिंदु पासे एनो वेग छे ई ऊपर जतो होय के नीचे आवतो होय सेम रहेशे बराबर तो आ नोट राखशुं आपणे खास बराबर छे बीजो एक कॉन्सेप्ट अहींया ए पण आपणे लई लईए के अहींया धारो के कोई समान ऊंचाई थी जुदा बॉल ने आपणे जुदी जुदी रीते धारो के तमे आने ऊपर थी फेंको छो नीचे अहीं जमीन ऊपर आवे छे अने आपणे सीधो नीचे मूकीए छीए अने आ दिशामां फेंको छो अने आ दिशामां फेंकीए छे तो जुदी जुदी रीते बधा दड़ा छे ए जमीन ऊपर आवे छे ज्यारे पण जमीन ऊपर आवशे त्यारे बधा एक सरखी ऊंचाई थी आवे छे बधा क्यांथी आवे छे एक सरखी ऊंचाई थी आवे छे तो जमीन ऊपर पहोंचशे मित्रों त्यारे एनो वेग छे ई समान हशे ज्यारे जमीन ऊपर पहोंचशे त्यारे एनो वेग केटलो हशे अंडर रूट टू जी एच यू बराबर अंडर रूट टू जी एच अने यू ने करता बनावीए तो ई केटलो थई जशे अंडर रूट टू जी एच हवे जी तो बधा माटे सेम हशे एच बधा माटे जो सेम होय तो वेलोसिटी पण ज्यारे बधा दड़ा जमीन ऊपर आवे त्यारे सरखी भले एने जुदी जुदी दिशामां फेंक्या होय कोई ने ऊपर छे कोई ने नीचे छे कोई ने त्रासो आ रीते फेंक्या छे पण दरेक माटे जे एनी वेलोसिटी जे जमीन ऊपर आवे त्यारे समान हशे कारण के बधा समान ऊंचाई थी रहेला हाँ एक बीजी वात के बधाने अहींया पहोंचवा माटेनो टाइम जुदो जुदो हशे आ दड़ो छे ई सौथी पहेला आवशे ने आ सौथी छेल्ले आवशे एवुं आपणे कही शकीए ओके चलो नेक्स्ट एक क्वेश्चन लीए के अमुक ऊंचाई थी पत्थर ने छोड़वामां आवे छे अने ते छेल्ली सेकंड में 6 मीटर अंतर कापे छे अथवा तो कवर करे छे तो आ ऊंचाई गोतवानी छे समझो प्रॉब्लम अहींया एवुं कहे छे के धारो के पदार्थ ने अहींया धारो के आ h ऊंचाई थी h ऊंचाई थी पदार्थ ने छोड़वामां आवे छे तो छेल्ली सेकंड में जे छेल्ली सेकंड में ये 6 मीटर अंतर कापे छे धारो के आ एनी छेल्ली सेकंड होय तो आ जे अंतर काप्युं एने 6 मीटर अंतर काप्युं तो आनी हाइट गोतवानी छे बराबर ओके छेल्ली सेकंड में एने केटलुं अंतर काप्युं छे एनी हाइट गोतवी तो आपणे एक काम करीए के छेल्ली सेकंड में जे अंतर कापे छे एना माटे केटलो टाइम ले छे टाइम मेळवी लईए પછી ઓટોમેટિક આપણને આની હાઈટ મળી જાય કેવી રીતે જોવો છો ધારો કે છેલ્લી એટલે કે n મી સેકન્ડમાં કાપેલ અંતર ડેલ્ટા sn ઇઝ ઇક્વલ ટુ u + a/2
2n minus 1 डेल्टा SN is equal to 6 छेल्ली सेकेंड में केटलू अंतर कापे छे 6 मीटर U प्रारंभिक वेग ऊपर थी पड़ियो छे प्रारंभिक वेग ऑब्वियसली એનો 0 હશે अच्छा ऊपर થી આવે છે કે a ની જગ્યાએ આપણે લેશું g a is equal to g and g is equal to 10 meter per second square ओके चलो 10 भाग्या 2 એટલે 5 થઈ જશે ઈ 5 આના છેદમાં લઈ લ્યો તો 6 ડિવાઇડ બાય 5 માઈનસ 1 આ બાજુ લઈએ 6 ओके તો અહીંયા અહીંયા તમે પ્લસ થઈ જશે માઈનસ આવે 5 વત્તા 6 એટલે 11 ડિવાઇડ બાય 5 is equal to 2n then n is equal to 11 divided by 10 તો આ સમય કેટલો આવ્યો nમી સેકન્ડ nમી સેકન્ડ એટલે યાદ કરો nમી સેકન્ડ એટલે આ છેલ્લી સેકન્ડ જ થઈ ને તો આ સમય તો મળી ગયો ને આપણને ટોટલ બરાબર આયા t બરાબર 0 સેકન્ડ હોય અહીંયા 1 સેકન્ડ હોય યા 2 સેકન્ડ હોય તો એમ કહો કે ત્રીજી સેકન્ડ માં કાપેલું અંતર ત્રીજી સેકન્ડ એટલે આ થઈ ટોટલ તો nમી સેકન્ડ માં કાપેલું અંતર એટલે આ થઈ ગયું જો આમ સમજજો કોન્સેપ્ટ ક્લિયર થવા જોઈએ તમારા તો જ તમે આ પ્રોબ્લેમ બધા સોલ્વ કરી શકો n મી સેકન્ડ માં કાપેલું અંતર એટલે હવે આ 6 મીટર આપ્યું છે પણ n મી સેકન્ડ એટલે n સેકન્ડ એટલે તો પહેલેથી આવી ગઈ અને જ્યારે પહેલેથી આવે ત્યારે આપણે કયું ફોર્મ્યુલા યુઝ કરીએ કે અચળ પ્રવેગી ગતિના બધા જ ફોર્મ્યુલા યુઝ કરો તો હાઈટ મેળવવા માટે હું ફોર્મ્યુલા યુઝ કરું s is equal to ut plus half at square s ની જગ્યાએ આપણે લખશું h પ્રારંભિક વેગ અગેન 0 પ્લસ હાફ એની જગ્યાએ લખશું 10 અને t સ્ક્વેર ની જગ્યાએ લખશું 11 ડિવાઇડ બાય 10 હોલ સ્ક્વેર ઓકે ચલો અહીંયા 10 ડિવાઇડ બાય 2 મલ્ટીપ્લાય 11 નો સ્ક્વેર 121 અને અહીંયા આવી જશે 100 આ કેન્સલ કરી નાખો અહીંયા તો ફાઇનલ આન્સર આવશે 121 ડિવાઇડ બાય 20 મીટર ધીસ ઇઝ ધ આન્સર ઓફ ધીસ ક્વેશ્ચન ઓકે તો અહીંયા સમજવા જેવું આ વસ્તુ હતી કે આ n મી સેકન્ડ માં એને કાપેલું અંતર આવી રીતે તમને કોઈ વચ્ચેની સમય પણ આપી દે તો વચ્ચેનો સમય આપે તો એના ઉપરથી પણ તમે ફોર્મ્યુલાનો યુઝ કરીને આ ઊંચાઈ છે મેળવી શકો કેવી રીતે છે એના પ્રોબ્લેમ્સ હું તમને મટીરીયલ ની અંદર એક્સરસાઇઝ માટે આપવાનો છું એટલે ધ્યાન રાખજો ખાસ આવા પ્રોબ્લેમ કેમ સોલ્વ કરવા બરાબર છે ચાલો કરી લીધું નોટ અહીંયા મિત્ર એક લાસ્ટ પ્રોબ્લેમ આપણે લઈએ અહીંયા એક ઢાળ છે ઢાળ ઉપર એક બ્લોક આપેલો છે આ બ્લોક ઢાળ ઉપરથી સરકીને નીચે આવે છે ઢાળ છે ઘર્ષણ રહિત છે અને આ જે બ્લોક છે એ મુક્ત પતન કરે છે બરાબર તો ક્વેશ્ચન એવો છે કે કયો બ્લોક ઝડપથી નીચે આવશે અને બીજું કે કયો બ્લોક નીચે જ્યારે જમીન ઉપર પહોંચે ત્યારે કયા બ્લોકની ઝડપ સૌથી વધુ હશે બે ક્વેશ્ચનો છે એક કયો બ્લોક પહેલા જમીનને અટકશે અને બીજો ક્વેશ્ચન છે કયો બ્લોકની ઝડપ સૌથી વધારે હશે ઓકે ચાલો હવે અહીંયા તમે જુઓ તો આ જે છે એ તો મુક્ત પતન કરે છે અને મુક્ત પતન કરે એચ ઊંચાઈથી આવે છે એટલે આપણે આને નીચે આવવા માટે કેટલો ટાઈમ લાગે છે એ બહુ સિમ્પલી તમે આ ફોર્મ્યુલા ઉપરથી મેળવી શકો પહેલા હું આના માટે લખું છું એક માટે તો s is equal to ut plus half નીચે gt square a is equal to g લેશું s ની જગ્યાએ અહીંયા ઊંચાઈ કેટલી છે આ h તો અહીંયા લેશું h ઉપરથી પડે છે એટલે પ્રારંભિક વેગ 0 a plus half g t square then t is equal to અહીંયા આવી જશે આન્સર 2 h upon g under root f એટલા માટે લખ્યું છે ફ્રી ફોલ છે મુક્ત પતન કરે છે તો એ મુક્ત પતન કરે ત્યારે એનો ટાઈમ કેટલો હશે 2 h upon g ઓકે હવે એ જ રીતે એક માટે એનો વેગ આપણે લઈએ તો વેગ માટે હું સૂત્ર લઉં છું 2 a s is equal to v square minus u square v square minus u square અચ્છા ઉપરથી નીચે પડે છે 2 a ની જગ્યાએ લેશું g s ની જગ્યાએ આ અંતર કેટલું છે h is equal to v square minus પ્રારંભિક વેગ એનો 0
then v is equal to under root 2gh. ओके तो જ્યારે આ નીચે આવશે ત્યારે એનો વેગ કેટલો હશે અંડર રૂટ 2gh બરાબર છે. ઓકે હવે આના માટે કરીએ તો એના માટે ખાસ ધ્યાન રાખશું આપણે કે આના ઉપર ગુરુત્વ પ્રવેગી શક્તિ ક્યાં લાગતો હશે મિત્રો અધો દિશામાં. અચ્છા તો હવે આ જે બ્લોક છે એ ઢાળની સપાટી ઉપર સરકે છે तो एक वस्तु नोट कर ढाल आए त्यारे हमेशा ढाळनी सपाटी ने समांतर एक्स अक्ष लेवानी अने ढाळनी सपाटी ने समांतर एटले एक्स अक्ष होय तो एने लंब थई जशे आ वाई अक्ष. तो आ एक कॉन्सेप्ट लेशु अने डिटेल में चर्चा आपणे ज्यारे एनएलएम न्यूटन्स लॉ ऑफ मोशन भणशुं त्यारे बहु डिटेल में चर्चा करवाना छीए. पण अत्यारे तमने आम तो तमने ख्याल पण हशे कि ढाळनी सपाटी ने समांतर एक्स अक्ष हवे आ एंगल थीटा होय तो ऑब्वियसली आ एंगल भी थीटा थाय बराबर. हवे थीटा नी आ जे जी छे ए आ बाजु छे हवे एनो कम्पोनंट लईए आपणे तो आ कम्पोनंट थई जाय जी साइन थीटा अने आ कम्पोनंट थाय जी कॉस थीटा. थीटा नी नजीकनो घटक जी कॉस थीटा दूरनो घटक जी साइन थीटा. मित्रो आ जे ब्लॉक नीचे आवे छे ने ए केटला प्रवेग थी नीचे आवे छे जी साइन थीटा प्रवेग थी नीचे आवे छे. आ ब्लॉक અહીંયા જે આવતો તો જી પ્રવેગ થી નીચે આવતો તો પણ હવે ઢાળ ઉપર છે તો ઢાળ ઉપર આવશે ત્યારે કેટલા પ્રવેગ થી આવશે જી સાઈન થીટા થી. તો હવે આને અહીંયા સુધી પહોંચવા માટે કેટલો ટાઈમ લાગે એ આપણે મેળવે પડી પહેલા હું એક અહીંયા a is equal to એક આ નોટ કરશું જી સાઈન થીટા લેવાનું છે અને બીજું અહીંયા સાઈન થીટા is equal to સામેની બાજુ કઈ છે h upon કર્ણ s then s is equal to h upon sin theta. अब बे वस्तु ना अपने यूज करवानो छे केवी रीते करवो ई જોઈએ આપણે. ચાલો તો પહેલા તો બ્લોક નીચે આવે છે એના માટે નો આપણે ટાઈમ ગણી લઈએ. ચાલો અચળ પ્રવેગી ગતિના સમીકરણો વાપરશું આપણે અહીંયા અગેન s is બ્લોક s is equal to ut plus half g at square. Okay, s એટલે ડિસ્ટન્સ કેટલું કવર કરશે h upon sin theta. ઇનિશિયલ 0 લેશું પ્લસ half a કેટલું લેશું g sin theta અને a અહીંયા t square. ओके टू ने आ बाजू ले लियो तो टू एच अपॉन जी साइन स्क्वायर थीटा इज इक्वल टू टी स्क्वायर देन टी इज इक्वल टू साइन स्क्वायर थीटा नो साइन थीटा थी जैसे और बाकी ना नो रूट ले सू रूट टू एच अपॉन जी आ कोना माटे आयो स्लोप माटे आयो बराबर. आज टाइम छे कोना माटे आयो સ્લોપ માટે આવ્યો. સ્લોપ માટે ટાઈમ કેટલો આવ્યો 1 upon sin theta under root 2h upon g. અચ્છા સમજો sin theta ની વેલ્યુ હંમેશા 1 કરતા ઓછી હોય અને theta છે અહીંયા 90 તો નથી જ 90 કરતા નાનો છે તો theta છે 90 કરતા નાનો હશે તો sin theta ની વેલ્યુ 1 કરતા ઓછી હશે. sin theta less than or equal to 1 તો અહીંયા તો less than જ છે તો sin theta एक करता ओछी हशे एटले छेद केवो थयो नानो थयो. छेद नानो थयो तो समय केवो थई गयो वधारे थयो तो आ ts greater than tf. फ्री फॉल माटे जो हो तो फ्री फॉल माटे 2h upon g छे आ 2h upon g 2h upon g तो बे मा छे आ नाम लखी सकाय tf upon sin theta tf upon sin theta બરાબર ને. બહુ સિમ્પલ હું તમને સમજાવી દઉં. ધારો કે થીટા ની વેલ્યુ 30 લ્યો તમે તો sin 30 ની વેલ્યુ શું થાય 1/2 1/2 એટલે 2 ઉપર વયા જાય તો 2f થઈ ગયું. ts is equal to 2tf સમજાય. ts is equal to 2tf. tf ની વેલ્યુ ધારો કે 1 સેકન્ડ હોય તો ts કેટલો થઈ જાય 2 સેકન્ડ 2tf છે એટલે તો સમજાય તમે ts કેવો હશે વધારે એટલે કે આ બ્લોક ને અહીંયાથી નીચે આવવા માટે વધારે ટાઈમ લાગશે અને ઓછો ટાઈમ લાગશે. ઓકે ચલો બીજી વાત હવે સ્પીડ માટે લઈએ આપણે ઝડપ. તો ઝડપ માટે ફોર્મ્યુલા ફરી પાછો અહીંયા ફોર્મ્યુલા આપણે યુઝ કરીએ
2AD is equal to V square minus U square. चलो 2 A ની જગ્યાએ લખશું અગેન આપણે G sin theta D D ની જગ્યાએ D એટલે અંતર આ S છે અંતર ની જગ્યાએ લખશું H upon sin theta H upon sin theta V square પ્રારંભિક વેગ એનો 0 છે અચ્છા sin theta કેન્સલ થઈ જશે then V is equal to under root 2GH sin theta cancel V square से square में को root कर सो 2GH ओ શું આવ્યું તમે જુઓ અહીંયા 2GH આપણ 2GH તો ઈ તો કોન્સેપ્ટ હમણાં આપણે લીધો તો કે જો એને સરખી ઊંચાઈ થી મુક્ત કરવામાં આવે તો એનો નીચે જમીન ઉપર આવે ત્યારે એનો વેગ કેવો હોય સરખો જ્યારે આને અહીંયા જમીન ઉપર મુકશે આવશે ત્યારે h ઊંચાઈ થી જ આવે છે આ પણ h ઊંચાઈ થી જ આવે ભલે પછી ત્રાસો આવે પણ જમીન ઉપર આવે ત્યારે એનો ટાઈમ જુદો જુદો હશે પણ એનો વેગ કેવો હશે એક સરખો હશે ઓકે ચાલો તો અહીંયા અટકીએ સાપેક્ષ વેગનો કોન્સેપ્ટ આપણે બાકી રહેશે નેક્સ્ટ લેક્ચર ની અંદર સાપેક્ષ વેગ અને અચળ પ્રવેગી ગતિના થોડા પ્રોબ્લેમ્સ છે એની આપણે વધારે ડિટેલમાં હજી થોડા પ્રોબ્લેમ્સ છે લેશું અને ત્યાર પછી નો લેક્ચર ग्राफ ऊपर नो हे पी आप आ चेप्टर पूरु बे लैक्चर अंदर अपने चेप्टर ने कम्प्लीट करशू तो बधीज वस्तु तैयारी व्यवस्थित करजो अँ फरी एक बार पास हूँ तमने प्रॉब्लम्स है थोड़ा आपू छू जो तब सॉल्व करशो जो न आवड़े मैंने जाण करशो ओके तो अँ अटकी ओके थैंक यू टेक केर गुड बाय